ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું વિડીયો ક્લાસીસની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું જે ચેપ્ટર નંબર 3 પૂરું કર્યું, HTMLની અંદર છબીઓનું વ્યવસ્થાપન, તેનું એક એક્ઝામ્પલ, પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપણે લઈએ છીએ. એ એક્ઝામ્પલનું નામ છે ઇમેજ મેપ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે કે કોઈ એક ઇમેજ સાથે આપણે અનેક જોડાણ એટલે કે અનેક લિંક છે એ આપી શકીએ છીએ, પરંતુ એક જ ઇમેજમાં એક કરતાં વધારે જોડાણ કઈ રીતે તૈયાર કરવું, એટલે કે કોઈ એક જ ઇમેજ છે એની અંદર એક કરતાં વધારે જગ્યાએ આપણે ક્લિક કરીએ તેવા સ્થાન કઈ રીતે તૈયાર કરવા, અને આ સ્થાનને શું કહેવામાં આવે છે તો કે હોટસ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ હોટસ્પોટ કઈ રીતે તૈયાર કરવા એના વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે મારી પાસે ગુજરાત રાજ્યનો નકશો છે. હવે હું અહીંયા જામનગર ઉપર ક્લિક કરું તો જામનગરની માહિતી આવે છે, કચ્છ ઉપર ક્લિક કરીશ તો કચ્છની માહિતી આવશે. એ રીતે અલગ અલગ જિલ્લાઓ ઉપર આપણે ક્લિક કરીએ તો એની માહિતી આવે. હવે તમે જોશો તો અહીંયા મારી પાસે ઇમેજ ફક્ત એક જ છે, પણ એક ઇમેજમાં હું અલગ અલગ જગ્યાએ ક્લિક કરી શકું તેવા સ્થાનો મેં બનાવેલા છે, એટલે કે હોટસ્પોટ બનાવેલા છે. તો એને શું કહેવામાં આવે છે? ઇમેજ મેપ તરીકે ઓળખવામાં આવે છે. તો આ કઈ રીતે કરવું તેનું આપણે એક એક્ઝામ્પલ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, આ રીતે એક કોડ તૈયાર કરવાનો છે. HTML હેડ ટાઇટલ. હવે ટાઇટલમાં તમને ખ્યાલ છે કે જે કંઈ પણ લખી એ વેબ બ્રાઉઝરના ટાઇટલ બારમાં જોવા મળે. ત્યારબાદ ઇમેજ માટેનો એક કોડ લખેલો છે, ઇમેજ SRC યુઝર્સ. અહીંયા તમે જોઈ શકો આખો એનો પાથ આપેલો છે અને અહીંયા અલ્ટરનેટ નામ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, કદાચ અહીંયા સુધી તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આના દ્વારા શું થાય છે, તો કે બ્રાઉઝરમાં આપણે જે ઇમેજ છે એ જોઈ શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે યુઝ મેપ છે એ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે મેપિંગ કરવાનું છે, ઇમેજ મેપ કરવાનું છે. એક જ ઇમેજમાં અલગ અલગ ઘણા બધા ઘણી બધી જગ્યાએ ક્લિક કરી શકીએ તેવા હોટસ્પોટ નક્કી કરવાના છે. તો તમારે આ જે ઇમેજ છે એને એક નામ આપવું પડે. તો એ યુઝ મેપ દ્વારા તમે શું કરી શકો? નામ આપી શકો. તો મેં અહીંયા શું નામ આપેલું છે? ગુજ મેપ. તમે કોઈ બી નામ આપી શકો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ કમેન્ટ માટે છે જે તમને ખ્યાલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મેપ આપવા માટે, મેપિંગ કરવા માટે, હોટસ્પોટ બનાવવા માટે આપણે મેપ કમાન્ડનો યુઝ કરવો પડે, એટલે કે મેપ ટેગનો યુઝ કરવો પડે. તો અહીંયા મેપ નેમ, હવે અહીંયા જે તમે નામ આપો એ અહીંયા તમે ઇમેજને જે નામ આપેલું હોય તો આ નામ અને આ નામ બે શું હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ ઇમેજમાં ત્રણ રીતે, ત્રણ શેપ દ્વારા હોટસ્પોટના સ્થાન છે એ દર્શાવી શકો. એક રેક્ટેંગલ દ્વારા, સર્કલ દ્વારા અને ત્રીજું આવે પોલિગોન દ્વારા. આ ત્રણ રીતે તમે શું કરી શકો? એના સ્થાન દર્શાવી શકો. આપણે અહીંયા એરિયા શેપ, જે આપણે અહીંયા જે શેપ લીધેલો છે એરિયાનો, એ રેક્ટેંગલ છે. એટલે કે કઈ રીતે તમને વધુ ખ્યાલ આવે, એટલે કે વિદ્યાર્થી મિત્રો, જો હું અહીંયા કચ્છ ઉપર ક્લિક કરું તો તમે અહીં જોઈ શકો કે વાદળી કલરનો એરિયા છે એ અહીંયા રેક્ટેંગલ શેપમાં દર્શાવાય છે. મતલબ કે એટલો એરિયા છે એ શું થઈ ગયો? એના હોટસ્પોટ થઈ ગયો કે અહીંયા ક્લિક કરવાથી એ વસ્તુ ઓપન થાય છે. તો એ જે શેપ છે એ રેક્ટેંગલ તમે રાખી શકો, સર્કલમાં રાખી શકો અને પોલિગોન શેપ છે એ તમે રાખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે એનું માપ આપવાનું હોય, એટલે કે કોડ્સ આપવાના હોય. તો કોડ્સને કોઓર્ડિનેટર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે કોઈ પણ તમારી જે છબી ઇમેજ હોય એના એક્સ અને વાય થી દર્શાવવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમને એકદમ ઇઝીલી કહું તો કે તમારી જે ઇમેજ છે એને તમારે પેઇન્ટમાં ઓપન કરી લેવાની છે. ત્યારબાદ તમારે અહીંયાથી રેક્ટેંગલ લેવાનું છે. શું લેવાનું છે? રેક્ટેંગલ. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાંથી તમે ચાલુ કરો છો, એટલે તમે અહીં જોશો કે મારે અહીંયાથી ચાલુ કરવું છે તો અહીંયા નીચે લેફ્ટ હેન્ડ સાઈડ કોર્નરમાં અહીંયા તમને એનું માપ જોવા મળે, કોડ જોવા મળે, કોર્ડિનેટ્સ જેને આપણે કહીએ, કોડ્સ. તો તમે જોશો તો અત્યારે આવે છે 200 અને 192. ત્યાર પછી એને આપણે આ રીતે સિલેક્ટ કરી નાખવાનું જેટલા એરિયામાં તમારે જોતું હોય, અને છેલ્લો જે કોડ આવે 397 અને 270. તો વિદ્યાર્થી મિત્રો, એ જે કોડ્સ છે એને તમારે અહીં લખી લેવાનો. ત્યારબાદ અલ્ટરનેટ તો તમને ખબર જ છે. હવે જે વસ્તુ આવે છે એ બહુ મહત્વની છે, HREF, એટલે તમને ખબર છે કે જેનાથી આપણે લિંક આપી શકીએ. હવે આ jam.html શું છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે જામનગર ઉપર ક્લિક કરવામાં આવે, એટલે કે જામનગર જ્યાં લખેલું છે એ હોટસ્પોટ, એ સ્થાન ઉપર જ્યારે ક્લિક કરવામાં આવે ત્યારે જામનગરની માહિતી દર્શાવતું પેજ ઓપન થાય.
તો આ જે જામ.html છે એ જામનગરની માહિતી દર્શાવતી એક HTML ફાઇલ અગાઉ બનાવેલી છે, જે આ એરિયા ઉપર ક્લિક કરશે કોઈ પણ યુઝર ઉપયોગ કરતા ત્યારે એ ફાઇલ ઓપન થશે. એ રીતે કચ્છ માટે પણ અહીં દર્શાવેલું છે. ત્યારબાદ મેપ કમાન્ડ પૂરો કરેલો છે અને HTML બોડી પૂરું કરેલું છે. હવે આપણે આઉટપુટમાં જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, જામનગર ઉપર જ્યારે આપણે ક્લિક કરીએ છીએ તો તમે જોશો જામનગરની માહિતી દર્શાવતું પેજ તમને મળે છે. એટલે કે એ તમને જામનગરની માહિતીના પેજ તરફ લઈ જાય છે, જ્યાં તમે જોશો તો જામનગરનું ફેમસ જે લાખોટા લેક છે તે તમને જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કચ્છ ઉપર તમે ક્લિક કરો છો તો કચ્છનો જે ફેમસ કાળો ડુંગર છે એનો ફોટોગ્રાફ્સ તમને અહીં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે કોઈ એક જ ઇમેજની અંદર અલગ અલગ ઘણી બધી જગ્યાએ ક્લિક કરી શકો તેવા હોટસ્પોટ છે એ બનાવી શકો, જેને ઇમેજ મેપ તરીકે આપણે ઓળખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ એક વસ્તુ ધ્યાન રાખજો, તમારી પાસે આ મેન ફાઇલ તો હોવી જ જોઈએ, એની સાથે સાથે જે તમારે જ્યાં ક્લિક કરતા જે બધી વિગત આવે છે તેની પણ ફાઇલ હોવી જોઈએ. જેમ કે મેં અહીંયા જામનગર માટે જામ.html, કચ્છ જિલ્લાની માહિતી માટે કચ્છ.html એ રીતે આપેલું છે. તો તમારે પણ શું કરવાનું છે, તો કે આ રીતે અલગ અલગ જે ફાઇલો છે તમારી પાસે તૈયાર હોવી જોઈએ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને આ પ્રેક્ટિકલ છે એ ખૂબ જ ખ્યાલ આવ્યો હશે, ધ્યાનમાં આવ્યું હશે. અહીં આપણું જે ચેપ્ટર 3 છે એ પૂરું થઈ ગયેલું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર 3ના અસાઇનમેન્ટ એટલે કે જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તેની લિંક હું અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ. તો તે પ્રશ્નો પણ તમારે સોલ્વ કરશો તો તમને છે આ ચેપ્ટર વિશે વધુ માહિતી અને તમને ખ્યાલ આવશે કે કઈ જગ્યાએ આપણને પ્રોબ્લેમ પડે છે. તો તેના વિશે તમે કમેન્ટ કરીને મને પૂછી શકો છો.